મારી હૈયાની મારા સુખ દુઃખ સંગા દુઃખ ના મારી પતઈ નાયે ઓલા પલની મારી બાળવાના મારી પાવાની પારસ કે મારી પાવાની પારસ દુઃખ વગર દેવી નો સાંભળે તો સઠી વગર નો ધર્મ નથી સાંભળતો. કારણ દુઃખ અને સુખ આપણા કર્મની માલિકા આપણા કિસ્મતની માલિકા હોય તો ભોગવવું પડે ભાઈ. સદાય સુખીઓ માણા હોય તો એને સુખ નથી દેવાનું અને સદાય દુખીઓ માણા હોય તો એની માથે દુઃખ કોઈ દી નથી લેવાનું. કારણ પેલા સુખ છે તો વાય દુઃખ જોવું પડે છે અને પેલા દુઃખ હોય તો એ સુખની સાઈડ એક ફેરે તો ભોગવવું જ પડે છે. માણા કહે છે કે માયા હોય, રૂપિયા હોય, ધન હોય, દોલત હોય એથી સુખી ના, એનાથી સુખી ન કહેવાય. કારણ સાપાનગર શહેરની માલિકા રાણી મંગળા રાજપાટ, ધન, દોલત, માયા બધું હતું. પણ વિચાર કરો, રાજભાગની મધરી રાત થાય સાના સાના આહુણા પાડતી હોય સાના. કારણ એની પાસે તો બધું હતું, રૂપિયા હતા, માયા હતા, ધન હતા. પણ પૈસાથી સુખ નથી મળતું, રૂપિયાથી સુખ નથી મળતું. રાણી મંગળ સાના ખોણે આહુણા પાડે, રાત ભાંગી મજરી રાત થાય, કોઈ નો હા પડે. મારી ગઢ પાવાની મારી દેવી કારુડી આગળ હોશિયાર આહુણા પાડે પડી. મારો સાતો વઈ
મારો જાતો વૈશ કોણ રાખે તારી સિવાય મેં કીધું ઓલી કહેવત છે ને કે અંતરના ઊંડાણની તો કોઈક વેદું મળે તો વસાય બાકી ચિત્તની વાતો ચોરે નો થાય શંકરા એટલે સુખિયા પાસે તમે દુઃખની વાત કરો ને તો એને ખબર ન પડે સુખિયા પાસે દુઃખની વાત કરો તો ખબર ન પડે ઓલો દુખીઓ માણા હોય એની પાસે દુઃખની ખબર હોય ભાઈ પાટો બાંધે ને એને પીડાની ખબર ન હોય પાટો બંધાવવા ગયો હોય ને એને પીડા અંદર કેટલી થાય એને ખબર આપણા અંતરની વાતો હોય ને ધર્મ પાસે ગાવી પડે આપણા આત્મા કોઠા લગીની વાત હોય ને ધર્મ પાસે ગાવી પડે તો હા દેવી સદાય નથી સાંભળતી કોક સાંભળી આવી રીતે રાત ભાંગી મધરી રાતનો સમય અઢીનો ટકોર થયો મારી પાવાની દેવી આવીને ઉભી રહી મારી બંગલા બટા રાત ભાંગી મધરી રાતે શેના સનારદન કરે માયા છે ધન છે દોલત છે દેહળ રાજા જેવો તારે ધણી છે છાપાનગર જેવું તારે રાજ છે રાણી મંગળા ઊંડેથી નિહાળ ના કે છે મળી હા પણ માયા તો આજ છે કાલ નથી મરી થવાની દેહળ રાજાની તો હવે બોધ કહીને થોડી રહેશે મારી પાવાની દેવી મળી અત્યારે મારે રાત ભાંગી મંદિર રાતનો સમય થયો મારી પાવાની દેવી તારી પાસે કાંઈ માંગતો નથી લાયખું ઉખાડી જો પણ પાવો નિરવસિયો જાય પાવો નિરવસિયો જાય મારી પાવાની દેવી ધર્મની બોલી એક જ હોય ધર્મની બોલી એક જ હોય પણ આપણે માણસ એને કારા માથાના માનવી ધર્મની બોલીને ન ઓળખ્યા મારે વાત ઈ કરવી છે કે કોઈ ગરીબ હોય માયા નો હોય રૂપિયા નો હોય દાંતે ફોડવા દાણો ભલા માળા ગરીબ જાણી પડે ધક્કો ન દેવાય ગરીબ જાણી કોઈને ધક્કો ન દઈ દે કારણ મામા ગમે તેમ તો મનની માલિપા એટલો ઉદ્યોગ મારા બાપનો દીકરો છે માયા રૂપિયાથી ધર્મ નથી મળતો પણ આપણા હાથની માલિપા કાંઈક ગરીબાઈ ધર્મના નામની હોવી ધર્મના નામની કાંઈક આપણા હાથની માલિપા કાંઈક ગરીબાઈ હોવી છે એવો સમય આવડિયા જઈગા માથે મારા બાપ દૂધબલની દેવી મારા બાપ રાજાની દેવી મળી હે મારા બાપ સતુની દેવી મળી પહોળા એકલ વસ્તી મારા બાપ પીડાના આવડિયા જઈગા માથે અમારે લાભુ બાપા ભલા માણા દવાખાનાની માલિપા છેલ્લા સુવા થાય ભાઈઓમાં રાવ કરી ભાઈઓ હાંભળીને હગામાં કરી રૂપિયા હોય માયા હોય એને ભાવ
મારું ગરીબ કોઈ મારું ગરીબ કોઈ મારી દીવી વસ્તી પાયા હૈશે નહીં હોય તને ખબર હશે પેટે પાટા બાંધી અને ગીસામાં નહીં હોય તો ગામ પાયા ઉસીતા લઈને તારી પાસે મોટી જાહેર કડું વાપરવા બેઠા છે મારા બાપ દૂધ બની લીધી પડી મારા શેરીએ ગલીએ એ પોતાએ કારણ સમજણની માલિપા અમારા અનિલભાઈ આવડાવીએ એક સમજે બાકી બે પોતાના ભાઈ નાના નાના માથેથી બાપનો સાયો ગયો માયા નથી રૂપિયા નથી તને ખબર છે એ ગરીબના ઘરનું ખોરું નારિયેળ ખાવા આવી છે રાવડિયા લાફોડાની વસ્તુ એ બટકું રોટલા હાટું તને શેરીએ ગલીએ ભીખ માંગી તને ખબર છે માયા હાટું નહીં રૂપિયા હાટું મારી દેવી તને હારાનો હથવારો હારો લાગ્યો રાતની મારી ગરીબની તને પાયા રહેવા દો મારી વસ્તી મારા હરીયા વનની મારી બહુ ઓળતો લાવતો રહ્યો બધા આવડિયા ગરીબની મુઠ્ઠી જાહેર કરું તો ખાય અને કદાચ મારા સંદર્ભે જો લેખ નો લખી દઉં અને કદાચ જો મારી વસ્તી એ ભવે ભવની કદાચ જો ભૂખ નો ભાંગી દઉં ને તેથી મને દાદા રાજાની દેવી મને દાદા સકુની દેવીને ખોટ લાગી જાય ઓ દવાખાનાની માલિપા જેથી અમારા લાભ મોમાના સેલા સુવાસા આખની માલિપાથી દડ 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 આહુડા જાય મારા બસલાનો તણી મટી ગઈ હારાનો હથવારો કરી અમારી ગરીબની માયા મેકીને મારી પાવાની દેવી મારા બાપુ બની દેવી હાલી આ જગતને તો અમારું રોતાનું આહુડું નજરમાં ન આવ્યું ભાઈઓને ન આવ્યું ભગાને ન આવ્યું જગતને ન આવ્યું પણ ભલે મારી ગરીબને માયા મારી ગરીબની માયા મારા પાયખું વીરાના પોટા મારો અનિલિયો મારો મહેશિયો મારો હસવીડિયો પાયખું વીરાના અને જો મેં મારી પાયખું માં લીધા છે અને બધા જો રાત છે ને
એ રાતમાંથી કદાચ જો રાજા કરી નો ફેરવ આપણે બાપ લઈ જગતમાં કોઈ તારી સિવાય મરી લાગની રજી કોળા બળા મરી દેવી એ તારી સિવાય રાતની અરજી કોળ સાંભળે માથેથી બાપનો સાયો હતો એ વયો ગયો જગતમાં કોઈ સાંભળે એવું ન રહ્યું પણ હમણાં તારો સમય આવશે તારી વેળા આવશે જોજે જગતને રાજી કરાવતી ઓલા વનની માલીમાં એકલ ઝાડવું હોય પંખીડાની માલિકા ક્યાંય વિહામો ન મળતો હોય એ આ જગતમાં કોઈ રાતની રાવ સાંભળે નહીં આભમાં આણી ન રહી હોય ધરતીમાં કોઈ તળી ન રહ્યું ભલા માળા રોતા કોઈ સાના રાખે નહીં પણ બેટા આવડી હશે કે આમાં તમારી વસ્તીનું હોશિયાર વાહુણું પડે કદાચ મને દાદા રાજાની દેવી મને દાદા સકુની દેવી મને હાથ કરે અને મારી વસ્તીનું આવણું પડે જો મારી હાથની હથેળીની માલિબા જીલું લઈને તેથી મને પાવાની દેવી મને કોઈ લાગી જાય મારા દાદા ગોવિંદ ને થોડે મૂળે મારા બાપા સતની બોલી મહાન દેવ જગત તો ક્ષેત્રે એ જગત જૂઠા બોલું થાય મને હરાવતી બાપ તુજ મલની જીવી જીવીઓ આવડિયા જગ્યા માટે મારો લાફુડાનો માળો લોહાવડા પંખીડા છે અને મારા કુવાના ઢોલરા સલે અને જો મારી પાઈકુમાં લીધા છે ને પાઈકુ વિનાના પહોળા ઓલી કુંજડી જે બરાકડો લઈને આવીને ઊભી રહી ને એવી રીતે કદાચ જો મારા પહોળાને મારી પાઈકુમાં લઈને જો વેગરા સુરેલું ને એ તે મને દાદા દૂધમલની દેવી મને દાદા રાજાની દેવીને મને ખોટ લાગી જાય મળે આભાર નિયાણી અતારી વવારું
આહુણા પાડે છે આવા સમયે તું નો હાંભળ તો ક્યારે હાંભળ આથી તારો સમય કેવો આ રોતાને સાના તારી સિવાય કોણ રાખે રોતાને સાના તારી સિવાય કોણ રાખે પણ મારી વસ્તી એક માળાના મોતીડા બની જાવ અને બધા પાપથી વેગરા થઈને ધર્મથી ઢુકડા થઈ જાવ અને આવડિયા સૈગા માથે મારી વસ્તી ઓશિયાર આહુણા શું પાડો છું અને મારી વસ્તીના જો મનના મોતાવર સમજો કદાચ જો પૂરા ન કરી દઉં ને તેથી મને રાજાની દેવીને મને દાદા સપની દેવીને ખોટ લાગી જાય ઓ તારી પેટને પોણે થવા દેતી આ સૈનો વાવટો નમવા દેતી ભલે એ અવગુણ તો અમારા ખારા માથાના માનવી ના હોય પણ બેટા કદાચ જો પાપીના પાપ આડા લાવી અને જો બોલતો પાવો રસાયો હશે અયોધ્યા જેવી ગાદી કદાચ જો હુની થવા દઉં ને તેથી મને દાદા દુધમલની દેવીને એ મને દાદા રાજાની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગી જાય ઓ કાસો નિભાડો છે લાવરા તેતરા વાળો ઘેરો છે તારી રત્યુને તારી ગત્યુને જાણવા વાળા હતા તારી રત્યુને તારી ગત્યુને જાણવા વાળા હતા યાવડિયા શેગા માંથી મારા બાપ રાજા જેવા મારા બાપ સપુ જેવા મારા બાપ ગોહિત જેવા હતા એ તો વયા ઈ વાલા જાણવા હવે તને જોવા નહીં મળે પણ તારી પાસે માયા નથી માંગતા ધન નથી માંગતા દોલત નથી માંગતા પણ કદાચ આ ગરીબનો ઘણી બેની અને નો આવડા પહોળા કદાચ તારી પાઈકીમાં લીધા બધા જગતની માલિકા મારા પહોળા છે મારા સીધા કેડા આયલા અને હું કેવું એટલું મારી વસ્તી કરી દીધી મારી વસ્તીના મનની તો મેં પાવાની દેવીએ કરી દીધી કારણ દાંતે ફોડવા દાડો નતો અંગમાં હારું વસ્ત્ર નતું જગતમાં કોઈ રાવ હાંફળે એવું નતું રહ્યું આપે દેવી આવી છે ભાઈ આપે દેવી આવી છે આવડા આદિવ્યના મુખ ભાઈની મારી પાસે વાત થઈ ભાઈઓને કીધું બોલી કોથળીની માલિક અમારા અનિલભાઈ હું વાત કરતા કરતા આંખમાંથી આહુણા જતા હતા આ તો અત્યારે માયા છે રૂપિયા છે ધન છે અત્યારે તો બજારમાં તો રૂપિયા માંગીને જ દેવીને ખવડાવે છે હા ગરીબ
પણ જેનો કોઈ ધણી ન હોય ને એનો બધું મારા બાપ દુધમલની દેવી પાવાની દેવી મારી વસ્તી હોશિયાર આવું શું પાડો અને આવડિયા જગ્યા માથે મારી વસ્તી રોવે છે અને બધા મારી વસ્તીને જો રોતી સાસી નો રાખું અને મારા બાપ લાફુના પહોળા છે અને જો મારા પહોળાથી વેગરી થઈને ઊભી રહું અને બધા એક રાતની માલીમાં કદાચ જો 4 દાન ખબરું કાઢવા નો આવું ને એ તજી મને દાદા દુધમલની દેવીને મને દાદા રાજાની દેવીને ખોટ લાગી જાય મારી પાવાની દેવી એક દિના સમય એ પતઈના અવગુણ આબુ જોઈને પાવાની દેવી છે હિમાળે હાથ કાઢવા હાલી નીકળી હતી મળે એ સમયમાં તો હોમીડા હતા તને સમજાવીને બનાવી બેહવડાવે એવા હો અત્યારે હોમીડા વાલા ઝાડવા તને જોવા નહીં મળે પણ બધા આવડિયા જગ્યા માથે આ 3 પાણાનું ધરમલું માંડ્યું છે અને જો લાલ વાવટો સડાયો છે ને આ લાલ વાવટામાં કદાચ જેથી કારો ડાઘ પડવા દઉં ને તેથી મને દાદા રાજાની દેવીને મને દાદા શકુની દેવીને મને ખોટ લાગી જાય મારો ગરીબ લોટની મટતી રેવા દે મારા અનિલિયા મારા મહેશિયા મારા અશ્વિનિયા રેવા દ્યો આવડિયા જગ્યા મતે મને દાદા દુધમલની દેવીને મને હોશિયાર વાહુણું હારું નો લાગે હો બટા એ તમારો બાપ હતો એ આઈલો ગયો હું દેવી નથી ગયો આવડિયા જગ્યા માથે મારી વસ્તી હોશિયાર આવું શું પાડો અને મારી વસ્તી રોવે છે અને મારી વસ્તીને જો રોતી સાલી નો રાખું અને આવડા 3 પહોળા માથે જો 17 સાયો છે ને વિખાવા દઉં આ મળે સમજુ પોતાની 10-12 વર્ષની ઉંમર હતી માતાજીના ભુવા કરી નાખ્યા સમય એવો ગયો ભુવાની માલિકાથી પાછા ઉતારી નાખ્યા ભુવામાંથી પાછા ઉતારી પણ મેં કીધું ને રામ કોઈ ગરીબ હોય એનું જગત નો હા આપણે ભોગની ખાસા હૃદયથી આપણે આહુણું પાડ્યું હોય ને બાપની દેવી હોય આપણી ભલા માળા વિચાર તો કરો 25-20 વર્ષના વાળા વીતી ગયા દેવીની વાત હોય નો જાય ધર્મની બોલી નો જાય ધર્મની વાત નો જાય પણ એ વાતના મુદ્દે આપણે હાલું ઓલા કે છે એક માળાના મોતીડા બની જાય ધર્મ ભાઈ એક જીવા થાવું પડે એક તાર થાવું પડે તો ધર્મ પડે એમને ન પડે આવડિયા જગ્યા માથે આવડા લાભ ડોવાની વસ્તીના મનની તો મારી પાવાની દેવી મારા બાપ દુધમલની દેવીએ કરી દીધી પણ બેટા એક દિના સમય અમારી વસ્તી રાખ છે ને અને આવડિયા જગ્યા માથે ગરીબનો મુઠ્ઠી જાહેર કણુકો ખાવા ઉતરી સૌ અને જો ગરીબનો મુઠ્ઠી જાહેર કણુકો ખાય
મારા સંદર્ભે લેખ લખતી જાઓ પણ બેટા જો રાતમાંથી કદાચ જો એક દિના સમય આવડ્યા જઈગા માથે રાજા કરી નો ફેરવ ને તેથી મને દાદા રાજાની દેવીને મને દાદા શકુની દેવીને ખોટ લાગી જાય ભલે આભાર અમારા માણાના કરમ જુદા તું ધર્મ તો એક જ છો દુઃખ તો સાગરિયા એટલું બેઠું છે કારણ પોતાના ઝીણા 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 ભાઈ બેન ને સમજણ માં એક કારણ મોટા હોય ને સાચું દુઃખ માથેથી માનો સાયો વયો છે દુઃખની વેદના ક્યાં ગાવા જાય ભાઈ અરે નો તારા મ્યાલતી મારા બાપ ભવાનની દેવી મારા બાપ દુદમલની દેવી હજી દુઃખ છે સાગરિયાનો કોઈ સુખની સાહેબી નથી કાંઈ બજારની માલિકા ટકનું લઈને ટકનું ખાય છે મારા બાપ દૂધ લીધે મારા બાપ આભાર તલકે દિયે દયા આવશે તલકે દિયે દયા આવશે મારી દેવી નહીં માલ બાયુ લઈ જગત પર ગરીબની રાવ કોળા બળા મારી દેવી એ તારી સિવાય રોતાની રાવ કોળ આમ પણ બેટા કેસી બરાની ડોલી બની અને મારા પહોળા બધેમાં જાય અને કદાચ મારી વસ્તીનો દેહ વધેલો જો કુવાડીઓ ન બની જાવ અને કદાચ મારી વસ્તી મારા કિતાબમાં આવી અને મારી વસ્તીના સ્વસ્થ રૂવાણામાં બટાજો રૂવાણો ખંડા થવા દઉં ને તેથી મને દાદા દુધમલની દેવીને મને દાદા ભવાનની દેવીને મને ખોટ લાગી જાય તારી દયા તારો કરતા વસ્તી જાળે જાળે બને બને જઈ રોતી હતી દયા તો મારા બાપ દુધમલની દેવી ને મારી બાવાની દેવી મારી વસ્તી હોશિયાર આવું શું મારો છે બેટા મારી વસ્તી રોવે છે અને જો રોતીને કદાચ જો સાને ન રાખું અને આવડિયા જગ્યા માથે જો સંદનનું ઝાડવું છે અને ઓતરા પકડીને જો વિહામો દીધો છે જો વિહામો ખાવા તેથી મને દાદા દુધમલની દેવીને મને દાદા ભવાનની દેવીને મને કોહટ લાગી જાય ઓ આદરો કર્મમાં ઘડી વાર આવતો
સનળના પારખું છે ભાઈ, સનળના પારખું જોઈએ. મેં કીધું ને કે ધર્મની રતિ જાણતો હોય, ગતિ જાણતો હોય. ધર્મમાં લગભગ 365 દીની માલિકો 250 થી બાર રહેતા છે. આમ તો 12 બસ 12 જ હોય, પણ ધર્મની ધર્મ માથે ઓર તો કેદી થાય? ભલા માણા વિચાર તો કરો. ભાઈમાં દુઃખ હોય, ભાઈમાં દુઃખ હોય તો પોતાની માલે થઈ લઈ લઈશ. મળી કરી દે ને. મારા બાપ દુશ્મનની દેવી, મારા બાપ ભવનની દેવી મળે મળે. મારા મેં હમણાં કીધું ને, બડી પાકડીઓ વાળા હતા, એ વાલા સાડવા વહી ગયા. એક સાડવું છે તને સમજાવે, તને પોરણના પાંદડે પોટાડવા વાળા હતા, એ વહી ગયા. તારી વાતો સમજવા વાળા એ વાલા સાડવા હવે તને જોવા નહીં. મારા બાપ દુશ્મનની દેવી, મારા બાપ ભવનની દેવી મળી. મને કાર્ય ને તારી રતિ ને તારી ગતિ ને કાંઈ ખબર નથી પડતી. પણ આ 100 વર્ષના બાલુડા છે. ઓ મારા બાપ ભવનની દેવી, મારા બાપ દુશ્મનની દેવી, મારી પાવાની દેવી મળી. જોઈજો એના લૂંટાવતી લઈ ઊંડા કુવામાં ઉતારી વરદળા વાટતી લઈ મરી દેવી. મને કાલી આલે મને શેતરતી મને કાલી આલે મને શેતરતી જો મળે. લાબુડાના પાયખું વિનાના પોટા છે. હો સાંભળી વસ્તીના મનના ઓરતા છે, તને ખબર છે? વસ્તીને મનના ઓરતા તને ખબર છે? માયા હાટું નથી રોતા, ધન હાટું નથી રોતા, કોઈ ખજાનો નથી જોતો, પણ મળે સાતો વૈસ્તારી સિવાય કોણ લાગે? મારા બાપ દુધમલની દેવી દેવી, મારા બાપ વાલની દેવી. મારી સકલાની સડુની નાકલાની મેરી દેવી
બાપીના પાપ આડા લાવી વક્ર બીના વક્ર માડા લાવીને આ જગ્યા માથે આ ત્રણ પાડાનું ધરમનું માંડ્યું છે હો. મારા બાપ દેવજી ભગવાન જેવા વાલા ચાળવા મારા બાપ રાજા જેવા મારા બાપ સપુ જેવા મારા બાપ ભગવાન જેવા હતા તો હાલી નીકળ્યા એ નો આવડા લાવડા તેતરા વારો ઘેરો છે ઓ બડા ઘેરો છે મારી વસ્તુ મારા કીધામાં આવી અને મારી વસ્તુને જો ઢાઈકું કદાચ જો ઢોરાવા દઉં અને મારી વસ્તીને જો કવેરાનો કાંટો લાગી જાય અને બટા જો કવેરાનો કાંટો લાગે ને જો કાઢવા નો આવને તેથી મને તારા દુશ્મનની દેવને મને તારા ભવનની દેવને ખોટ લાગી જાય ઓ મારા મોકા મહેમાન મારા મધરી નાચલા યા કડાય મોરલા દલવાલે જો What's the deal?
માણની કેડી દેખતી લઈ મારા બાપ દૂધ મલલી મન પવાલી દીવી મુલે ભોરી આલા મન લુટાવતી મુલે પુઆમાં ઉતારી મારા વરતડા વાટતી મારા બાપ દૂધ મલલી દીવી મારી પવાલી દીવી જુગ જાય જુગનો પાયો જાય મારી વસ્તીની તો છેતરવાની કદાચ જો વાતો કરું અને મારી વસ્તીને જો કુવા કાંઠા લઈ જાય જો કુવામાં ધક્કો દેવા બેવું ને તેથી મને દાદા દુશ્મનની દેવી મને દાદા ભવાનની દેવીને મને ખોટ નાખી જાય સદનો સાયો વિકાવા દેતી વાલા ગયા વધે માં દયાલા પૈણા દકા વાલા ઝાડવા તને જોવા નહીં મળે તને જોવા નહીં મળે મારી ગરીબની ઘણા દુઃખ જોયા છે માથે ભલા માણા એક તો દાંતે ફોડવા દાણો નો હોય અંગમાં સારું વસ્ત્ર નો બજારના દવાખાનાની માલિકા આહુના પાડે બરાબર દુલ્ફનની દેવી મળે તારી સિવાય પહોળાની રાયડું કોણ હાવડે એનું કારણ છે ખાલી બે ઘડી અમારે અનિલભાઈ નો